મારું રોટલો બનાવતા શીખવાડા ટ્વિંકલને શીખી જજે બરોબર બરોબર આવો રોટલો થવો જોઈએ જો આટલો મોટો નહીં થાય ઓનથી આટલી આ સાઈઝ મોટો ભલે ના થતો પણ આટલો એકદમ પ્યોર પાકી જવો જો કે ચડી જવો જો મારે આયો પકવા દીધો ને ફેર પકવવાનો જોડો મોટો નહીં બનાવે જોડ કાઢી લેવાનો અંદર કાઢી લેવાનો લોટ ઉભી રે હું બનાવું તો આમ રોટલો થાય આમ આઉલ શેપનો રોટલો જે કરાઈ જો પેલા જો હજી જો હાથ ભી ના કરે એ શીખવા જ બેઠી ના આવડે હો પણ નાના બનાવવી મોટા મારું નહીં શીખવું પડે પેટી આપો બધે આપે અલગ કોઈ મહેમાન હોય કે એવડી રોટલી હોય ચાર ખોય કોઈ હડે મહેમાન થઈ રહી પેલા આપણા રોટલા જ બનાવતા બધે રોટલું દાદા વચ્ચે પડી જાય રોટલો બનાવે એટલે પૂછશે પછી આખો રોટલો બની જાય એટલે વચ્ચે બનાવે વચ્ચે થોડું ટીપણ છેલ્લે આવડતું હોય ખોટી ખોટી ઇન્સ્ટ્રક્શન કદી જીકી રોટલો હાથમાં નહીં હા માટીના કરતો શીખો ચીકણી માટી ના સાચી વાત એમ કરતા કરતા આવડે ચીકણી માટે છોકરા પેલા એમ કરતા પોણી તો વાય નહીં તો અમે ચાર પાંચ જણા તો કે મારે વાત માલુમ છે જઈએ પેલા શું લઈ રહ્યા સરું લાગી માલુમ પતાઈ માલુમ છે જોઈએ રોજ જેવી રીતે વેણા એવું તો જોઈએ વેણા ઉપર છે હા વેણાય જોવાની ના જોવાની વેણાય એક હાથની હથેળી એક હાથની અમે જઈ રે હારી પથરો કઈ હારી નહીં કરવાનું હા એ દાદા નીકળી બંને ને સુઈ જોઈ હા તો પૂછી પેર છે એવું શીખવાનું હતું તો એવું તો છૂટ હાથ રાખ બસ એથી હા હવે તા એ હરકું કરી દે હા કોઈ સ્થિતિ ના નથી કે નથી વચ્ચે નહીં જો વચ્ચે વજન ના પડવું જો વચ્ચે તો વજન આપવાનો જ નહીં કિનારી જ હું કિનારી થી જ કરું મને એવું તો ફાવે ના ખુલ્લી જ રાખવાની ફીટ રાખવાનું વજન આવે તું તો થાય ને એટલે કે બનાવે પછી મના લે લમો બનાવ આઈ હેવ મેક બાજુ રોટલા ઘવન રોટલા બનાવતા કરતી મજા ફટોફટ પતી જાય હા ફટલીમ પતી જાય હું તા મજૂરા બનાવતા ને તે ઘરનો રાત નહીં તો કોઈ આઈ જડે પણ બાજુનો પેલો દળી કાઢે તે દુધા જે તૂટી ના જાય ત્યાં સુધી મોટો થાય તો કિસના બેન જો લે હું માં જીવન છે કિસી બાત જે તીશા ચાવી લાય ટ્રેક્ટર અમાર તો ઘરમાં કોણ થઈ ગયું મોય રોટલા કટકી કરતી રહી જો વાહન વાહન કચરો બચરો બેઠું ગુડ વાહ વાહ તીશા બેટા કોમની જો વાજની પકડી રહેવાનું તું હવે અહીંયાથી કરો ને તાર કોઈ પાતળી થઈ ગઈ હોય તો વચ્ચે પણ હવે વચ્ચે જ આવું કરો ગોળ
એ તો બે વખત જોયો ને પછી કરું જ છું પણ આ ટેકનિક થોડી અલગ હતી ખોટી હા ટેકનિક જોયો હવે લાવ હું બનાવી હવે જોઈ લે જોઈ જો મેં બનાવ્યો હમ પ્રોબ્લેમ કે પાણી ને ગોળ ગોળ એટલે શું વાત કોળો કોળો એટલે ફાટી જાય જો હા ને એટલે ખાધી જાય બધું પાણી વાળો હોય ને પાણી વાળો હાથ જ ના ફાટે બિયાવાન નહીં રોટલો દૂધ હવ બિયાવાન નહીં પાણી વાળો કરીએ ને આવી રીતના ટૂંકમાં જોયું હાથ પાણી વાળા કરી જવાના એટલે રોટલો વધે જાય કાઠું હોય એટલે આમ ના વધે એમાં હા ડન આવડી ગયો એટલે ઉભી થાય પાણી બંધ થઈ જશે ને